ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભૂકંપનો અનુભવ થયો. પાટણમાં 4.2ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. રાત્રે લગભગ 10:15 કલાકે ભૂકંપનો આંચકાનો અનુભવ થયો. પાટણથી 13 કિલોમીટર દૂર ઉત્તરમાં કેન્દ્રબિંદુ નોંધાયું, તો અમદાવાદના કેટલાક વિસ્તારમાં પણ આંચકાનો અનુભવ થયો. વાડજ છે અને નરોડા વિસ્તાર છે જ્યાં આંચકો અનુભવાયો હતો. બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગરમાં ભૂકંપનો આંચકો આવ્યો. પાલનપુર, પાટણ, સંખેશ્વરમાં પણ અનુભવાયો છે આંચકો. અંબાજી, સમી, હારીજમાં આંચકાનો અનુભવ થયો. સુરેન્દ્રનગર, લીમડી અને પોશીનામાં અનુભવાયો છે આંચકો. ભૂકંપના જોરદાર આંચકાથી લોકોમાં ભયનો માહોલ. લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. અમીરગઢ, ડીસા, મહેસાણામાં આંચકાનો અનુભવ થયો, તો ખેરાલુ, વિસનગરમાં પણ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. તો કઈ કઈ જગ્યાએ ભૂકંપનો આંચકો અનુભવાયો છે? પાટણ છે, બનાસકાંઠા છે, સુરેન્દ્રનગર છે, સાથે સાબરકાંઠા છે અને મોરબી છે કે જ્યાં ભૂકંપના આંચકાનો અનુભવ થયો છે. તો આ તરફ કચ્છમાં, ગાંધીનગરમાં અને અમદાવાદના લગભગ વાડજ અને નરોડા વિસ્તારમાં એટલે કેટલાક વિસ્તારમાં ભૂકંપના આંચકાનો અનુભવ થયો છે. ભૂકંપના આંચકાનું જે કેન્દ્રબિંદુ છે તે પાટણથી ઉત્તર તરફ નોંધાયું છે અને સાથે 4.2ની તીવ્રતા નોંધવામાં આવી છે.